તો કેમ છો? આશા રાખું કે બધા જ મિત્રો મજામાં છે. તો મિત્રો, આજનું કામ આપણે છે સવારમાં જે ગદપ હોય એમાં પાણી લગાવવાનું. તો અત્યારે હું છું ત્યાં, અત્યારે ગદપ જે વાવેલો એમાં પાણી હાલે છે. હમણાં તમને પાણી કેમેરાથી બતાવી દઉં એટલે ખબર પડી જાય સરખી રીતે. અને એના પછીનું કામ છે જે બીજી વાડી છે, અહીંયા કણે ઘઉં વાવેલા, જે કહેવાય ને ઓલું કટર એનાથી કાપેલા, પરંતુ ગાય ભેંસ માટે જે ચારાનું કામ કરે એવું હોય, જેને ડાંખરા કહીએ આપણી લોકલ ભાષામાં, તો એ ભેગું કરવાનું કામ ચાલુ છે. તો એ આવશે વિડીયો, પણ એ આના પછીના વિડીયોમાં હું તમને બતાવીશ, કારણ કે આ વિડીયો બહુ મોટો થઈ જાય છે એટલા માટે. એટલે એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, પરંતુ અત્યારે જે પાણી હાલે છે એ બતાવી દઉં. અત્યારે આપણે અહીંથી ચાલુ કરેલું, આગળ તમે જોયું એટલે એમાં છે લહણ, આ બાજુ છે ગાજર. જો હવે લહણ તો પાકી ગયું, તમને ટોપોજીને બતાવ્યું કે પાંદડા જોવા મળશે, થોડાક પીળા થઈ ગયા ઉપર. ઓલી સાઈડ બહુ વધારે છે, આમાં જે ઓછું છે, કારણ કે જે લહણ છે એ બે વખતનું તમને ખબર જ છે. એક થોડુંક લાલ જેવું આવે અને બીજું સફેદ જેવું. તો આ બે વખત છે, એટલા માટે આમાં તમને ખબર પડી જશે કે અહીંયા પાંદડા વધારે પીળા જોવા મળે અને આમાં ઓછા છે. પરંતુ હવે આનું આ છેલ્લું પાન કહેવાય એ પછી આના પછી હવે આને કાઢવાનું. અને આ બાજુ છે તે છે વાલ, અને એ બાજુમાં જ છે રીંગણી. ચાજી તો નથી, આપણે ઘર પૂરતી જ છે. તો આમાં પાણી અત્યારે વાળી નહીં, અને હવે ખાલી ગદપ હોય એ બાકી રહ્યો, તો એમાં અત્યારે પાણી વાળવાનું ચાલુ જ છે આપણે. આગળ જે ડુંગળી હતી એ પણ પાઈ દીધી, એ પણ તમને બતાવી દઉં અત્યારે. તો આ બંને કેરારીએ ડુંગળીને આ બાજુ જે બકાલામાં આપણે કહીએ ને રીંગણ, આ બાજુ રીંગણા, એમાં તો પાણી પાઈ દીધું, કેમ કે એનું જે નાખવું હોય એ આગળ હતું આ બાજુ, અને એમાં પી ગયું ને. હવે આના પછી લસણમાં આવશે. આ ડીઝલ એન્જિન, જો એન્જિન છે એ તો ચાલુ જ કન્ડિશનમાં છે, પરંતુ અત્યારે ઉપયોગમાં લેતા નથી. અત્યારે તો એમને પીડું, બાકી જે આ એન્જિન છે એ તો ચાલુ જ કન્ડિશન છે. મિત્રો આ પાણી મોટરથી જ નાખી છે અમે અત્યારે અહીંયા.
પછી અહીંયા તમે જોવો પાઇપ દેખાય આવડે એના દ્વારા પાછળ ખેતરને જો બી વાવેલું હોય એને પાણી થાય. અહીંયા ફરવાથી બીજો પણ એક ફાયદો એ કે જે ગાય ભેંસ હોય ઉનાળામાં અત્યારે પીવાનું પાણી મળી રહે. આ સમય પાણી જે આવી જોઈએ કલર આખું બદલી ગયું પથ્થરનો, એટલું પાણી ખરાબ છે. મિત્રો આ હે અમારે પાડેલું મિત્રો જેને હકત નહીં થઈ ગયા તે અમે કોઈ પણ ઘરમાંથી એક પણ વ્યક્તિ અહીંયા વાડી હોય એટલે એ આવી જ જાય ગમે ત્યાં. તો પછી અહીંયા અત્યારે જે સાઈડો કાઢ્યો એનું દૂર પીળું છે તો તેમાં એ કૂદકા કૂદેક જ ચાલુજીનું કામ હોય. જેટલી વાર અમે રહેશું એટલી વાર એ રહેશે, બાકી પછી એ વ્યૂ જશે ત્યારે પણ તમે જોઈએ. તો આપણે લોકેશન ચેન્જ કરી નાખ્યું, હવે પાછા પહોંચી ગયા છીએ જે ઓયડી છે ત્યાં કણે. અને જે ગદપમાં પાણીનું જે મેં તમને આગળ બતાવ્યું એ કામ અત્યારે પૂર્ણ થઈ ગયું અને હવે જવાનું હતું અહીંયા બીજી વાડી જ્યાં છે અહીંયા કણે જે મેં તમને કહ્યું કે ઘઉંના જે ઓલા ડાંખરા હોય એ ભેરું કરવાનું કામ અત્યારે ચાલુ છે. પરંતુ અત્યારે જ પપ્પાનો ફોન આવ્યો કે હવે ભેગા થઈ ગયા એટલે તું ન હોય તો કાંઈ નહીં ને. એટલે હવે આપણે અહીંયા કણે આરામથી અત્યારે ઘડીક વાર બેસી પછી અહીંયા કાંઈ બીજું કામ હશે એ આપણે આગળ ચાલુ કરશું. કારણ કે અહીંયા કણે જે કામ હતું એ તો પૂરું થઈ ગયું અહીંયા કણે પણ, અને અહીંયા કણે પણ જે ગદપનું પાણી વાળવાનું હતું એ પૂરું થઈ ગયું છે અત્યારે. હવે આગળ જોઈ શું બીજું કામ છે. તો બસ મિત્રો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ, બહુ લાંબો વિડીયો નથી કરવો જેથી કરી તમને પણ જોવામાં મજા આવે. તો મળીએ હવે આગળ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.